ભાતચિત્ર તૈયાર કરવા માટે સૌથી પહેલા રેક્ટેંગલ શેપ લેશું અને એને શિફ્ટ કી સાથે દોરી લેશું. દોરાઈ જાય ત્યારબાદ આપણે ડાયમંડ શેપ લેશું અને ડાયમંડ શેપને પણ આવી રીતે દોરી લેશું. જ્યાંથી આપણે રેક્ટેંગલ શેપ લીધો ત્યાં જ આપણે ડાયમંડ શેપ ત્યાંથી જ શરૂ કરવાનું છે. ત્યારબાદ ફરીથી આપણે રેક્ટેંગલ શેપ લેશું અને વચ્ચોવચ્ચથી આપણે દોરી લેશું. ત્યારબાદ ફરીથી આપણે ડાયમંડ શેપ લેશું. જ્યાંથી આપણે રેક્ટેંગલ શેપ લીધેલો છે ત્યાં જ આપણે આવી રીતે ડાયમંડ શેપ લેશું. ત્યારબાદ આપણે 4 પોઈન્ટ સ્ટાર લઈ લેશું અને વચ્ચોવચ્ચ આવી રીતે 4 પોઈન્ટ સ્ટાર છે એ ટચ કરાવી દેવાનું. સેજ જમણી બાજુએ ખસેડી લઈએ, સેજ નીચેની બાજુ, એટલે આપણો 4 પોઈન્ટ સ્ટાર છે એકદમ ફિટ થઈ ગયો છે. ત્યારબાદ આપણે લેશું ડાયમંડ શેપ, પરંતુ આપણે કલર 2 છે ગ્રીન કલર લેશું, સોલિડ કલરમાં જશું અને ત્યાંથી લેશું નેચરલ પેન્સિલ અને એમાં આપણે ગોળ રાઉન્ડ ડાયમંડ શેપ દોરી દઈએ. આપણે ઓવેલ શેપ લઈ લઈએ, એને આપણે આવી રીતે દોરી લઈએ. આટલું થઈ જાય પછી ગમતા કલર પૂરી દેવાના. કલર પૂરવા માટે કલર 1 છે લઈ લઈએ, ત્યારબાદ કલર 2 લઈ લઈએ, ત્યારબાદ કલર 3 લઈ લઈએ, ત્યારબાદ બ્લુ કલર લઈ લઈએ. તો આપણી ભાત તૈયાર છે. હવે આ ભાતની અંદર જો તમારે બીજો કોઈ શેપ મૂકવો હોય, હાર્ટ શેપ છે ગ્રીન કલરનો, અહીંયા પણ ગ્રીન, અને અહીંયાથી આપણે લઈ લેશું ક્રેન કલર અને અહીંયા મસ્ત હાર્ટ આવી રીતે દોરી શકો છો તમે. એની અંદર જો સ્ટાર કરવા હોય તો બ્લેક અને વ્હાઇટ કલર, એનાથી આવી રીતે સ્ટાર પણ મૂકી શકો. અહીં આપણું ભાતચિત્ર પૂરું થાય છે. થેન્ક યુ.